થોડે થોડે પડે પતડી ભોગવે આ શરીર મરી દહેરાની પાયુની દીવી મરી બોળકી ના માંડા મનાણની દીવી મરપા લખા ભીમાની દીવી વાય મરી પાવાની પરસ મરી તન્મના માથે જેને બોલતો પાવો રસાવી દીધો છે મારા એકલ બાપ મારા બાપ રવાનો બગીચો રસાવી દીધો છે પણ મને એ હતાય સોળ હરખા ન હોય તો દુબરા પાપના છોડવા હોય પણ બેટા એ ગરીબ હોય દુબરા હોય મને લખા ભીમની દીવી મને બહુ વાલા છે અને ઠકાણાની જગ્યા માથે જો મારો પાવો રહ્યો જો હુનો પડવા દઉં અને જુગ જાય જુગનો પાયો જાય જીના જીના પહોળા લઈ પેટના પાપરા હાટુ વધેની ઘડી માથે પડ્યા હોય અને વધેની ઘડી માથે કોઈ લાગ્યો લાગ પડે અને એકલા જાણી મારી વસ્તી માથે હેરું માંડે અને આંગળી સીધેલો પોસાનો મેરો ન લેલો કોઈ કુવાસી કોઈ દીકરી કોઈ તા કરે પધારો સગુઆ પધારો નામની દીવી મારા દાદા નાન બાપા પુનામની દેવી મરી પવા મારા બાપ નાન મારી માં પુના
પીપળિયાની જગ્યા માથેથી હુંડલામાં ઉતારો લઈ નાનકાની જગ્યા માથે વિહામો લીધો ને દી જાય તો રાત નો જાય રાત જાય તો દી નો જાય આખી માલીમાંથી દા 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 મારી બાપ ગુના કે છે નાન સુકામ નો તમે સુકામ આહુડા પાડો છો મારા બાપ નાને ગુના માયા હાટું નથી રોતો ભાઈઓ હાટું નથી રોતો જગત હાટું નથી રોતો પણ મને ઓરતો તમારી પાવાની દેવી મારી કારુડી નો છે ભાઈઓએ ખબર ન લીધી હગાવે ખબર ન લીધી પણ મારી નામલા ગરીબની મારી દેવીએ મારી ખબર ન લીધી દેવી આવી લો મથરી નહીં તમારા નારડા રોમાં કદાચ તારી ભાઈઓ ખબર લેવા આવે કે ન આવે હગુ ખબર લેવા આવે કે ન આવે પણ એક દી જો હું પાવાની દેવી જો તારી ખબરે ન આવું અને એક દી મારા એકલ નાનડો છે ને હમણે જેથી બાર બાર વર્ષના લીમડા ઉપાડ્યા હતા એ ઈ હું હકતડી છું હા મળે મારી વાજિયા મેળાલી બાગનારી મારી નવઘણા બાલાની બેહનારી મારી ખોડિયા हमारे बड़े बड़े हमारा बाप गुरबल्ला बनावे हमारा बाप गुरबल्ला बनावे मारू देलवानी आ खून 100 महीना નું છોકરું કદાચ જાગતા મહાણમાં હુઈ જાય અને બેટા જો કદાચ જો રૂવાણે ડાક પડવા દઉં અને જાગતા મહાણમાં શાસન લેવા એ એવા સમયમાં મને ભૂતલાને હાથ કરે આ બાબા જય હો દેલવાણીયા છે ને આપણે ભાઈ પડદલી મના દાદા નાન બાપા પુના મની દીવી મન પવાની મરા ગરીબ ના ખજાના
પૈસે નો આવી વસ્તી વાલા હતા ઈ વધે ગયા ડાયાના દુકાન પડ્યા આ પાઈક વિનાના પોતામાંની પાવાની દેવી મારા દાદા નાની દેવી બધા તમારી દીકરી વસ્તીને જો શેતરું અને બેટા જો બોલી બીજો બોલ માંડું અને મારી વસ્તી કદાચ તાર બાંધે સુરતા માંડે જેથી 12 વર્ષના લીમડા ઉપાડ્યા હતા ને એ આંબાબન જેતાબલની દેવી સૌ હકતડી મારી વાંજિયા ખોડિયા ફૂકાઈ ગયેલા ખોડસા હોય જો લીલા ન કરું ભલે મળે ભલે ભલે મારા બાપ ગોરબલ્લા પૂજે મારા બાપ ગોરબલ્લા પૂજે વીરો રમાયા વાલી રાસે રમાયા વાલો મારા બાપ ભાગલ ખેમરાજ ના વારની દીવી મારા દાદા 7 વર્ષના રાજરાની દેવી મારી માં લખડી ના આહુડની વાય મારા બાપ રાજરાની મારી માં લખડી ના યાર દિલની દીવી મારા દાદા 7 વર્ષના રાજરાની એ કોઈને ગરીબ જાણી દીકરો જાણી કોઈને જકારો ન મળે જાય એ માણસને જકારો નથી માણસ ને રોતો રોતો હાલતો થાય ને એના પાછળ ધર્મ હાલતું થઈ જાય છે ભાઈ કાબી ધોરીની જગ્યા માથે 100 મહિના લગી ટીવી રાજડાની રાહ જોઈને ઊભી હતી 100 મહિના લગી અત્યારે માણાની રાહ નથી જોતા ઓલી દેવી રાહ જોતી પણ જઈએ મારા બાપ રાજલાએ વેન કર્યું ને મારા બાપની દેવી જમે મારે એના દર્શને જાવું મારે દર્શને જાવું મારી બા લખડી ના પડે બેટા રહેવા દે આપણે ત્યાં નો જવાય આપણને કોઈ વાયક નથી દીધું કોઈ કેળ નથી દીધું અને કદાચ જાય આપણી પાસે ભાગના પૈસા નથી દીવીને જમાડવા કઈ મુઠ્ઠી જાય નથી
પણ તઈ મારો બાપ રાજલો 7 વર્ષની ઉંમર હોત મોઢામાંથી એક વેણ કાઢ્યો ને મારી માં લખડીથી સહન નો થયો અરે આજ મારો બાપ નહીં તઈ મારી દીવીના ક્યાં મને દર્શન થતા નથી મારી દીવીના મને દર્શન થતા નથી અરે જો મારો બાપ હોત ને તો મને મારી દેવીના દર્શન કરાવત પણ મારો બાપ નથી થઈ ને મળે ફોકડદની જગ્યા માથે એકદીના સમય આ વસ્તી મારા બાપ રાજાની દેવી હાટું રોતી હતી ઓ પણ તઈએ ફોકડદની જગ્યા માથે કુંડળી ઘોડે વરાકડો લઈને આવીને ઊભી રહી ગઈ તમામની વસ્તી ઇન્ડિયા ફોકડદની જગ્યા માથે મારા રાજના ઘોડે મારી લખડી ઘોડે કોઈ દુબરા હોય અને બેટા જો ગરીબની માયા મેલી જો વેગરી જાવ ને એ દીકરી મને લખડીની દીવીન મને રાજની દીવીન મને હોય ધોરી હાડીના અણગારની દીદી રે એ બધી મુગલી પાવેના દેખની દીદી રે મારી વડી દિવાળીના ફલોણાની અંજની મંજની અણખો કર્યો મારી માં લખડીને જઈ સકારો દીધો અને તઈએ હાથ ઓલાના લાડલા પાઈ આવી ઊભી રહી હાલ હાલ મારી લખડી લઈ લે આમલા રાજલા લે વડી વાળીયા લઈ લે બધા વડી વાળીએ જઈ અને મારા રાજલાના મખે લીખારું ખાઈ અને મારા એકલ રાજલાના તો ગામડા નો વસાવું ને એ તને તો રાજલાના ભાગને ખેમરાજી દેવી નથી હો વસ્તી માથે કોઈ હેરું માંડે અને કોઈ જાદુગરો આવે કોઈ વૈદાગરો આવે અને બેટા જો વૈદાગરાને જો સીમાડો સાંડવા દઉં ને એ તેની તો મને રાજવાની દેવી મને મેરાની મને ખોઈ કમા ભુવાની વાત મરિયણી ટીબાના રાવની કાકુ ભનકાલિયા મારી દેવી મરી શેરવાણિયા ના બદલની કેવો તમારે કીધું છે કે સુવિનાની દેવી નો મળે ભાઈ સમય એવો આવે ને દેવી તો તઈએ સાંભળે મારા બાપ આધા બીજલની દેવી મારા બાપ ભવાનની દેવી મારા બાપ આના ગોકરની દેવી મારા બાપ દેવસી જેસીની દેવી મને વિશ્વાસ છે મને શેરતી મને વિશ્વાસ છે
ના સમય ઉરણાની જગ્યા માથે હું બોલી હતી હો દિવસીની વસ્તી સામે બોલી બાંધી હતી મારી બોલીને ઓળખી લઈએ હમણે कोई दादा जागे कोई मेखा जागे कोई नैतना जागे हमरे देश फरी देशावर फरी माड़ू जो जाबो तो सगा जो माड़ू डीठे मुजा नेण लाठ रे वो माड़ू जा पड़ गया दुका એટલે આમો એવો ડાયરો બેઠો એટલે આનંદ આવે ખરેખર મિત્રો મારી કોંઢની કંસારીની દીવી मरा दादा ये वड भाकूजनी देवी मरा बापा भाणियाना भगवा भेखनी मरी को भजी लक्षारी મારો બાપ હનુમાન દીવી માથે ઓરતો થયો પ્રશ્ન મળે देवी देवी जखे तारी वस्ती कमोते मरती हो कांडा कपाता हो तू जो आंखों खोली जोती हो तो आवी देवी की भक्ति करनी शुरू मरी गुगरी पेलना हगाली दीदी मरी पेली बड़ाई हमना मारी मेलडी बोली थी हो मारा भाणिया भगવો ઉતારી નાખ અને એક જો કોંઠની મારી પાછો કાંડો માર નો મેલું અને મારી વસ્તીનો તો હિસાબ લેવા નો જાવ
એ મારા વાલા વાડે વેલો નો વાવીએ વાડ વેલા ને વાડ્યા વેલો નો વાવીએ મરીના વાડ વેલા ને વાડે વેલો નો વાવીએ વાડ વેલા ને ખાય કડવા ભલે હોય કોઠી બડા પણ મોસ ને મીઠા થાય જાય જીવી પાયે તો મીઠું થઈને બની જવું પડે હૈયાની કડવાશ મેળવી પડે આજ કદાચ છે મારી 99 નાઈટની માલિકા જેને મોટપ દીધી છે મારી 99 નાઈટ નો વૈવસો છે મારા બાપ બાપુજીની દીવી પણ કમાઈ તો મારા બાપ બાપુજીની છે મારા બાપ ભાણીની છે વિચારવા જેવી વાત તો ઈ છે 80 વર્ષની ઉંમર છે પેટના દીકરા રૂઠીને જેથી વનમાં મેલી આવી છે કોણ ધણી થાય પેટના દીકરા કઈ રૂઠી જાય તો એ દેવી માથે આદય ઓરતો અરે મને વન વગડે મને બાપુજીને મને કમોતે મારવા બેઠી ને બેટા જો તારી અંધાની જો લાકડી નો બની જાવ અને કદાચ જો તારું બાવડું ચાલી અને બેટા આંગળીએ દોડી જો મારા મઠ લગી જો તને મૂકવા ન આવું મારી વસ્તી સામે આંગળી સીધે અને જો તલવારનો વેરો ન લઈ જાઉં જય હો જય હો અને આવકારો છે ને ઈ જ મોટો છે હો હા 5 જણામાંથી આવકારો મળવો ઈ કમાવું કોઈ નાની હુની વાત નથી અને હું કોઈ એમના મોઢે વખાણ કરું છું કે મારે એને મિત્રતા છે વખાણ કરવું એવું નથી પણ કોક કાર્ય કદાચ છે 99% 1% રાખો કે નો આવ્યા હોય બાકી સમાજનું કોઈ પણ હારું નરવું ગમે એ કામ હોય સુખ દુઃખમાં એ આવીને ઉભા રહીએ છે પ્રતાપ કયો છે એને દુઃખ જોયું છે એને દુઃખ જોયું છે ભલા માણા તારાણાની જગ્યા માથે આમ દેવી જમતી હતી 20-25 વર્ષની વાત કરું છું 20 વર્ષ પહેલા દીવીના ખડા સંદર્ભા હતા દીવી જમતી હતી ભુવા ધૂણતા હતા ડાકલા વગાડતા હતા હંધાય આનંદ કરતા હતા તે મઢની પાંખમાં જો ઓટાની કોઈને બેઠો બેઠો આખી રાત રોયો હતો આ સોકિયો બેઠો બેઠો
રોતો તો મારા બાપ સાંભળદાસની દેવી મારા બાપ ડોહાની મળે તને કોઈ દી દયા આવી નહીં તને કોઈ દી તને કુંજડી વાળા તને બસલા કાંઈ ભલા નહીં કાંઈ ભલા મારા બાપ કે હાલું પડ્યું પાડ્યું તને કોઈની નજરમાં આવ્યું નહીં બાબના બાગામાં મારા બાપ કે હાનું ડુબરું પાણી કોઈ રીતે હાથમાં ન લીધું કોઈ દી વસ્તીના આંગળા સામે તે ન જોયું દેવી બોલી રેવા દે મારા આસ્કા રેવા દે મને હામદાસની દેવીની મને ટકોરા મારીમાં પણ જોઈજી હો મારે જગતની ઓળખાણ નથી મારે આસ્કા તું કે ને હું ડોહલાની દેવી કરી દઉં સાંભળે મને મન ખાલી મને બોલી બતાવતો નહીં મને મન ખાલી બોલી નો બતાવતો અને એકની શરીર લાગણીનો એક સુર કરી જહો મારા બાપા ગોરમલની દીવી મારા બાપ નાયાના ગઢની મારી શેડિયા હાંડના દીદી આવી કિસરીની પડાયું દીદી મારી બેલાના જોગની દેવી મારી ગુગળની મને સાલિયુની દેવી મારી જડિયાના હુંબાની દેવી મારા બાપ યમરાજી ઈશ્વરીના મંદિર કહી ગયો બહુ રોયો દેવી પાસે બહુ ઓરતો હતો એ બેટા તારા રોતાના આહુડા ને હેમરાજી દેવીએ લુઈસી છે આ તે કીધું મેં ગોરમલની દેવીએ કરી દીધું બેટા પણ મારી ગોરમલની દેવીની બોલી અને કદાચ એક દિન આ સમય જો જગતના મોઢે જો તાળા ન મારી દઉં અને જગત મેળા મારતું તું ને વાંજિયા મેળું બહુ દોયલું હતું વાંજિયા મેળું બહુ દોયલું આ દીકરા જેવા દાન મેં ખોડિયારે દીધા છે અને કદાચ એકના જો એકાવન ન કરું
તેથી 12 વર્ષના લીમડા ઉપાડવાનો સમય આવ્યો આપણે મારી નાઈક ને ભાવ થાય મારા બાપ ભવાની દેવી આ હસલા ઉતરા યા મારા બાપ ભવાની દેવી અરે એ મારી નાઈક આવી છે આમ તો જો તારા દર્શને આવી છે બેટા મારી વસ્તીને તો ખમા કહું અને આ દેખનામની જગ્યા માથે આજ મારી નાઈક મારા પંખીડા આજ પધાર્યા છે ને પણ કદાચ મારી નાઈકને જો મોતીને ન બતાવી લઉં અને કદાચ મારી નાઈકને જો કંકુના ન દઉં ને તેથી મને ભગવાનની દેવી મને ખોજ લાગી જાય આશોકભાઈ મારી દેવી અરે આ તારું કરેલું કામ આ જગ્યા માથે વસ્તીના આહુડા ઋષિ અને ખાવા ઉતરી છે ધન મળે પોણી થવા દેતી નહીં બેટા મારી પેઢીની જો પોણી થવા દો અને કદાચ મારી જગ્યાનું જો માયતમ જવા દો હા